મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સુરત શહેરમાંથી સુરત પોલીસ માટે ઉગ્યો સોનાનો સૂરજ. ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્વારા એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે, જેમાં શ્રેષ્ઠ કામગીરી બદલ સુરતના 3 પોલીસ જવાનોની રાષ્ટ્રપતિ ચંદ્રક માટે પસંદગી કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ફરજ બજાવતા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર સરવૈયા સાથે મદદનીશ સબ ઇન્સ્પેક્ટર જીતેન્દ્ર વિઠ્ઠલભાઈ પટેલ તેમજ શહેર ક્રાઇમ બ્રાન્ચમાં બિન હથિયારી હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા યોગેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ કોસાડાની રાષ્ટ્રપતિ ચંદ્રક માટે પસંદગી થઈ છે. સુરત પોલીસ કમિશનર શ્રી અજય તોમર અને પોલીસ વિભાગે આ પોલીસ જવાનોને અભિનંદન પાઠવ્યા છે. સાથે જીટીવી ગુજરાત ન્યૂઝ દ્વારા પણ આ ત્રણેય પોલીસ કર્મીઓને અભિનંદન પાઠવવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, જીટીવી ન્યૂઝ, સુરત.